हेलो माय डियर स्टूडेंट्स, अ वार्म वेलकम टू ऑल ऑफ यू ऑन अवर यूट्यूब चैनल कतिरा क्लासेस। विद्यार्थी मित्रों, आ वीडियो में आपणे चार सम शीखवाना छे। तमे जोई सको छो फोर्थ चैप्टर आपणो रनिंग छे, भागीदारी नुं पुनर्गठन, जेने इंग्लिश में कहेवाय रिकन्स्ट्रक्शन ऑफ पार्टनरशिप। अगाउना वीडियो में आपणे थोड़ी थियरी समझाया था, सम नंबर 4 और 5 शीख्या था। ज्यारे आ वीडियो में आपणे 6, 7, 8, 9 चार सम शीखशुं। तमारा त्रण मार्क कन्फर्म थई जशे अने मने विश्वास छे कि तमे आ चारे चार सम मारथी पहला पण सॉल्व करी शको छो। तो वीडियो नहीं जुओ तो चालशे, सम बोर्ड उपर रीड करो, हाथ में नोटबुक पेन अने कैल्सी लई लो, कैल्सीनी पण जरूर नहीं पड़े, एटला इजी सम छे। अने वीडियो पॉज करी नाखो, सम रीड करी अने नोट में जाते गणी लो। तो एक सम ने सॉल्व करता मात्र 2 થી 3 મિનિટ लागशे, 3 મિનિટ માં 3 માર્ક। ઓકે, શું કરવું તમારે ડિસાઈડ કરવાનું છે। મને ખબર છે કે તમે કરી શકો છો, તમને પોતાના ઉપર વિશ્વાસ હોય તો જાતે સોલ્વ કરી બતાવો। ઓકે, ચલો સમ નંબર 6। સચિન, રાહુલ અને રોહિત એક પેઢીના ભાગીદાર છે, તેમની વચ્ચે નફા નુકસાન ફાળવણીનું પ્રમાણ 1:2:2 છે, કેટલું છે? 1:2:2 આ જૂનું પ્રમાણ। બધા જ ભાગીદારોએ નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ બદલીને 3:2:1 કરવાનું નક્કી કર્યું છે, તો આ નવું પ્રમાણ છે। ત્યાગની ગણતરી કરો, ત્યાગનો ફોર્મ્યુલા યાદ છે ને, સેક્રિફાઈસ રેશિયોનો ફોર્મ્યુલા। સચિન, રાહુલ અને રોહિત ત્રણે ક્રિકેટર છે, જૂનો ભાગ ઓલ્ડ રેશિયો કેટલો છે? 1:2:2, ટોટલ 5। ન્યૂ રેશિયો 3:2:1, ટોટલ 6। ચાલો હવે ફોર્મ્યુલા, ભાગીદારે કરેલ ત્યાગ બરાબર ઓલ્ડ રેશિયો માઇનસ ન્યૂ રેશિયો, એટલે કે નફાનો જૂનો ભાગ માઇનસ નફાનો નવો ભાગ। સૌથી પહેલા આપણે શોધશું સચિનનો ત્યાગ। જૂનો ભાગ છે 1/2, ટોટલ લખવાનું 5, ઉતાવળમાં 1/3 નહીં લખી નાખતા, અને નવો ભાગ 3/6 કરો, ક્રોસ મલ્ટિપ્લિકેશન, 6 × 1 = 6, 5 × 3 = 15 અને 5 × 6 = 30। 6 − 15 એટલે −9/30, કટ થાય છે પણ નહીં કરતા। પહેલાં બધા 3 એ 3ના શોધી લેવાના, પછી જરૂર લાગે તો કટ કરવાના, નહીંતર નહીં કરવાના, ચાલશે। ઓકે, તો સચિનનો ત્યાગ માઇનસમાં આવે છે, એનો મતલબ સચિનને લાભ થાય છે, સચિન ગેઇન કરે છે। ઓકે, ત્યારબાદ આપણે શોધશું રાહુલ। રાહુલનો જૂનો પ્રમાણ છે 2/5, નવો પ્રમાણ 2/6, ચોકડી ગુણાકાર 6 × 2 = 12, 5 × 2 = 10, 6/6 નો ગુણાકાર, 12 − 10 એટલે 2/30, એનો મતલબ પ્લસમાં છે એટલે રાહુલ ત્યાગ કરે છે। ઓકે, અને રોહિત જુઓ, અગાઉના વિડીયોમાં મેં તમને કહ્યું હતું વેન એની પાર્ટનર સેક્રિફાઈસીસ એટ ધ સેમ ટાઈમ અનધર પાર્ટનર ગેઇન્સ, એક પાર્ટનર જેટલો ત્યાગ કરે એટલો જ બીજો પાર્ટનર ને લાભ થાય। ઓકે, તો અહીં સચિનને લાભ થાય છે −9/6, તો બધાના સરખા આવશે, એનો મતલબ રાહુલ અને રોહિત ભેગા થઈને 9 જેટલો ત્યાગ કરતા હશે। રાહુલનો ખબર પડી ગઈ છે 2 છે, એટલે રોહિતનો 7 આવવો જોઈએ, જેટલો ત્યાગ એટલો લાભ, સિમ્પલ વસ્તુ છે। ઓકે, ચલો રોહિતનો જૂનો પ્રમાણ 2/5,
नवो एक छेद में छ क्रॉस मल्टीप्लाई करो, छ दू बार, पाँच एक पाँच छेद में छेद नो गुणाकार, बार माथी पाँच जाए तो सात। जुओ प्लस बे ने प्लस सात प्लस नौ सामे माइनस नौ बराबर पूरा त्रण मार्क मळे छे आपण। ओके फाइनल स्टेटमेंट लखवानुं अहीं सचिन ने लाभ थाय छे ज्यारे राहुल अने रोहित त्याग करे छे। बस त्रण मार्क मड़ी गया। चलो आगळ वधीए। सम नंबर सेवन आ पण एवी ज रीते करवानुं छे पण लाभनुं प्रमाण छे। ओके लाभ शोधवानुं छे। जुओ दीपक निलेश अने प्रतीक एक पेढ़ीना भागीदार छे, तेमनुं नफा नुकसानी वहेंचणीनुं प्रमाण एक जेम बे जेम त्रण छे, ते प्रमाण बदलीने भविष्य माटे अनुक्रमे बे जेम एक करवानुं नक्की करे छे। आ संजोगोमां क्या भागीदार ने केटलो लाभ मळ्यो तेनी गणतरी करो। ईजी जेम बधा सम आपणे कर्या त्यागवाळा एवी ज रीते आ पण करशुं, कोई चेन्ज नथी, मात्र एक सूत्र चेन्ज करी नाखजो। दीपक निलेश अने प्रतीक अक्षर बहु गंदा थाय छे मने पण ख्याल छे पण प्लीज बेर विथ मी। आ पेन थी फावतुं नथी, चौक थी जेटलुं फावतुं हतुं एटलुं आ पेन थी नथी फावतुं। ओके जूनो भाग 1:2:3 टोटल 6, नवो भाग 2:2:1 टोटल 5। भागीदार ने मळतो लाभ गेन रेशियो फॉर्म्यूला इज न्यू रेशियो माइनस ओल्ड रेशियो। नफानो नवो भाग माइनस नफानो जूनो भाग। चलो पहला आपणे शोधशुं दीपक ने मळतो लाभ। नवो भाग छे नीचे छे नवो भाग बे छेद मां पांच, जूनो भाग छे एक छेद मां छ, एवी ज रीते क्रॉस मल्टीप्लाय जेम आपणे अगाउना सम मां करता हता। 6 2 12 5 1 5 5 6 30 सो इट कम्स 7/30। શું શોધીએ છીએ? લાભ શોધીએ છીએ. ઓકે લાભનું પ્રમાણ શોધતા હોઈએ નોર્મલ આન્સર આવે પ્લસમાં આન્સર આવે તો એને લાભ થાય છે, પણ નિલેશનો શોધીએ એટલે ક્લિયર કરી દઉં તમને, બે છેદમાં પાંચ માઇનસ જૂનો બે છેદમાં છ ચોકડી ગુણાકાર, છ ગુણ્યા બે બાર, પાંચ દુ દસ છેદમાં છેદનો ગુણાકાર, બે છેદમાં 30 આને પણ લાભ થાય છે, એનો મતલબ પ્રતીક ત્યાગ કરતો હશે। ઓકે જેટલો લાભ એટલો ત્યાગ, આ બંને જણાને લાભ થાય છે એટલે બધો ત્યાગ કોણ કરશે? પ્રતીક। આન્સર કેટલો આવશે સોલ્વ કર્યા વગર આપણને મળી જાય? કેટલો આવશે? આ બંનેનો કેટલો છે? 7 ને 2 9 તો ત્યાગ આવશે -9/30। પ્રતીકનો જે લાભ શોધશું એ જવાબ કેટલો આવશે? -9/30। ઇટ મીન્સ હી સેક્રિફાઈસીસ। ઓકે નવો એક છેદમાં પાંચ, જૂનો ત્રણ છેદમાં છ ચોકડી ગુણાકાર, છ એકા છ, પાંચ ગુણ્યા ત્રણ 15, છેદમાં છેદનો ગુણાકાર, છ માઇનસ 15 એટલે -9/30। જુઓ આવી ગયું ફાઇનલ સ્ટેટમેન્ટ। શું લખશું? અહીં દીપક અને નિલેશને લાભ થાય છે જ્યારે પ્રતીક ત્યાગ કરે છે। સમજી લેજો એક વસ્તુ, જ્યારે લાભ શોધીએ ને જવાબ માઇનસમાં આવે
तो ये त्याग समझवानो, अने जारे त्यागनु प्रमाण शोधता होईए अने माइनस में आवे जवाब तो ये लाभ समझवानो। ओके, कोई कन्फ्यूजन नहीं, एकदम बधु सिंपल छे, बधाने समझाई जाए एवुं छे। अहीं दीपक अने निलेश ने लाभ थाय छे ज्यारे प्रतीक त्याग करे छे। क्लियर, आगळ वधीए। ओके, क्वेश्चन नंबर 8। राजू, हसु अने संजू एक पेढ़ीना भागीदार छे, तेमनी वच्चे नफा नुकसानी वहेंचणीनुं प्रमाण 5:4:3 छे। बधा ज भागीदारोए मळीने नफा नुकसानी वहेंचणीनुं प्रमाण बदलीने 2:2:1 नक्की कर्युं। आ माहिती परथी लाभनुं प्रमाण शोधो। आ ओल्ड रेशियो, आ न्यू रेशियो अने लाभनुं प्रमाण शोधवानुं छे। त्रण पार्टनर छे, राजू, हसु अने संजू। जूनो भाग 5:4:3 એટલે ટોટલ 12, નવો ભાગ 2:2:1 એટલે ટોટલ 5। ભાગીદારને મળતો લાભ બરાબર નફાનો, લાભનો સૂત્ર નવો ભાગ માઇનસ જૂનો ભાગ। ચલો સૌથી પહેલાં આપણે રાજુનો લાભ શોધીએ। નવો ભાગ 2:5, જૂનો ભાગ 5:12। ક્રોસ મલ્ટિપ્લિકેશન 12 2 24, 5 5 25 અપોન 5 12 60। 24 - 25 એટલે -1:60। લાભનું પ્રમાણ શોધીએ છીએ અને જવાબ માઇનસમાં આવ્યો એટલે ત્યાગ। ઓકે, એવી જ રીતે ત્યાગનું પ્રમાણ શોધતા હોય અને માઇનસમાં જવાબ આવે તો લાભ। ચલો હવે આગળ વધીએ। હસુ, હસુનો નવો ભાગ છે 2:5, જૂનો ભાગ છે 4:12। ક્રોસ મલ્ટિપ્લિકેશન 12 2 24, 5 4 20, 5 × 12 60। 24 માંથી 20 જાય એટલે 4:60। કટ નથી કરવાના, યાદ રાખજો, કટ નહીં કરવાના, છેદ બધાને સરખા જોઈએ, નહીંતર રોંગ ગણાશે। ઓકે, માર્ક કટ થશે। ડિનોમિનેટર ઓલવેઝ ઇક્વલ રાખવાના। હવે ત્રીજો તો આપણે એમ જ ડાયરેક્ટ પણ ગણતરી કરી શકશું। ચલો કયો, મને સંજુનો શું આવશે, લાભ આવશે કે ત્યાગ આવશે? લાભ ને ત્યાગ સરખા હોવા જોઈએ। રાજુ ત્યાગ કરે છે -1નો, હસુને લાભ થાય છે 4નો। સરખા કરવા માટે સંજુ શું કરશે, ત્યાગ કરશે, અને જવાબ શું આવશે, -3:60। જુઓ, 1:5, -3:12, 12 × 12, 5 × 3 = 15, 12 × 5 = 60, -3:60 તો જ સરખા થાય ને। +4 ને -વાળા ભેગા કરો, 3 ને 1 = 4, ખબર પડી ગઈ। ફાઇનલ સ્ટેટમેન્ટ, અહીં હસુને લાભ થાય છે 1 રાજુ અને સંજુ ત્યાગ કરે છે। ક્લિયર, ઇઝી છે યાર, રોકડા માર્ક છે, બધાને મળે 3 માર્ક। ચલો નેક્સ્ટ સમ કેટલા કર્યા આપણે,
લાસ્ટ સમ છે, ત્રણ કર્યા. પ્રવીણ મહેન્દ્ર અને અરવિંદ એક પેઢીના ભાગીદાર છે, તેમની વચ્ચે નફાની વહેંચણીનું પ્રમાણ 5:2:2 છે. આ ઓલ્ડ રેશિયો. બધા જ ભાગીદારોએ મળીને નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ બદલીને નવું પ્રમાણ 2:9, 3:9 અને 4:9 નક્કી કર્યું. કન્ફ્યુઝ નથી થવાનું, આ છેદ બધાના શું છે, સરખા છે ને, તો પછી શેની ટેન્શન, શું ગણાશે, છેદ મૂકી દો, 2:3:4 છેદને દૂર કરી નાખ. ઓકે, તો ન્યૂ રેશિયો ઇઝ 2:3:4. રિમૂવ ધ ડિનોમિનેટર બીકોઝ બધી જગ્યાએ સેમ છે, તો દૂર કરી નાખવાનું. આ માહિતી પરથી કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો તે ત્યાગના સૂત્રથી શોધો. ઉપરોક્ત માહિતીનો ઉપયોગ કરીને લાભના સૂત્ર દ્વારા કયા ભાગીદારને કેટલો લાભ મળ્યો તે પણ દર્શાવો. 2 સમ સોલ્વ કરવાના છે, પહેલાં ત્યાગથી પછી લાભથી. ચલો, પ્રવીણ મહેન્દ્ર અને અરવિંદ જૂનો ભાગ 5:2:2 ટોટલ 9, નવો ભાગ 2:3:4 ટોટલ 9. પહેલાં ત્યાગના સૂત્રથી ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. સૌથી પહેલાં પ્રવીણ માટે ગણતરી કરશું. પ્રવીણનો જૂનો ભાગ 5:9 - 2:9 નવો ભાગ. ક્રોસ મલ્ટિપ્લિકેશન કરશું, શું જરૂર છે, છેદ જુઓ શું છે, સમછેદ છે. સમછેદમાં ક્રોસ મલ્ટિપ્લિકેશનની ઝંઝટ શા માટે કરવી, ખ્યાલ છે ને, તમે 6th-7th ધોરણથી ભણો છો. સમછેદ હોય તો બહુ સિમ્પલ થઈ જાય, પછી ક્રોસ મલ્ટિપ્લિકેશન ન કરે, છેદ એક જ વાર લખે. છતાં પણ ક્રોસ મલ્ટિપ્લિકેશન કરશો તો કોઈ ખોટું નહીં પડે, પૂરા માર્ક જ મળશે. ઓકે, પણ થોડુંક માઇન્ડ યુઝ કરી લેવાનું. ઓકે, ક્રોસ મલ્ટિપ્લિકેશન ક્યારે થાય, છેદ જુદા હોય ત્યારે થાય, સમછેદ હોય તો ક્રોસ મલ્ટિપ્લિકેશનની જરૂર નથી. 3:9 પ્લસમાં છે, એટલે પ્રવીણ ત્યાગ કરે છે. છેદ અત્યારે કટ થાય છે 3 અને 9, પણ નથી કરવા, બધાનું શોધી લઈએ, પછી જરૂર લાગશે તો આપણે કટ કરશું, સંક્ષિપ્ત રૂપમાં લઈ આવશું. ઓકે, મહેન્દ્ર માટે શું છે, જૂનો ભાગ 2:9, નવો ભાગ 3:9, 2 - 3 - 1 -1:9, એનો મતલબ ત્યાગનું પ્રમાણ શોધીએ છીએ, જવાબ માઇનસમાં આવ્યો એટલે લાભ, મહેન્દ્રને લાભ થાય છે. ચલો, અરવિંદને શું થશે કહેશો તમે મને શોધ્યા વગર. પ્રવીણ ત્યાગ કરે છે 3નો, મહેન્દ્રને લાભ થાય છે 1નો, જેટલો ત્યાગ એટલો લાભ. 3નો ત્યાગ થયો તો 3નો લાભ થવો જોઈએ ને, 1 આવ્યો છે, હજી 2 જોઈએ, તો -2:9 આવશે અરવિંદના. જૂનો 2:9, નવો 4:9, લાભ. ઓકે, બસ લખી નાખો, શું લખશું છેલ્લે, અહીં પ્રવીણ ત્યાગ કરે છે જ્યારે મહેન્દ્ર અને અરવિંદને લાભ થાય છે. રોકડા માર્ક છે આ, અને એકચ્યુઅલી આ 9મો સમ કમ્પ્લીટ થશે એટલે આ ચેપ્ટર પૂરું થઈ જાય છે હો આપણું. પછી 10મા સમથી જે કાંઈ પણ સમ છે એ આ ચેપ્ટરમાં ભલે છે પણ એક્ઝામમાં નહીં પૂછાય. નેક્સ્ટ ચેપ્ટર 5મા અને 6ની પ્રેક્ટિસ માટે આપણે આગળના સમ શીખશું. ઓકે, પ્રવેશ અને નિવૃત્તિનું ચેપ્ટરની
આપણે એડવાન્સ તૈયારી માટે આ ચેપ્ટરના 10માંથી જે સમ છે એ શીખશું. બાકી અહીં પૂરું થઈ જાય છે આ ચેપ્ટર. એક્ઝામમાં ત્યાગનો સૂત્ર કે લાભના સૂત્રવાળો દાખલો જ પૂછાય છે 3 માર્કમાં, પુનઃમૂલ્યાંકનવાળા નથી પૂછાતા આ ચેપ્ટરમાંથી. ઓકે, તો અહીં ત્યાગથી આપણે સમ કર્યો, હવે લાભથી કરી લઈએ. પેજ ખાલી એક રાખ્યો છે મેં, જુઓ. પહેલાં ફોર્મ્યુલા લખી લઈએ. ભાગીદારને મળતો લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. ચાલો સૌથી પહેલાં કોણ છે? પ્રવીણ. પ્રવીણનો નવો ભાગ 2/9, જૂનો ભાગ 5/9. સમછેદ છે એટલે ક્રોસ મલ્ટિપ્લિકેશન નહીં કરતા. પ્રવીણ લાભ શોધીએ છીએ ને માઇનસમાં જવાબ આવ્યો એટલે પ્રવીણ શું કરે છે? ત્યાગ કરે છે. અહીં પણ ત્યાગ જ કરતો હતો, જુઓ. તો એનાથી કાંઈ ચેન્જ ન થાય. તમે ગમે એમ કરો, ત્યાગનું પ્રમાણ શોધો કે લાભનું પ્રમાણથી સમ કરો, જે હકીકત છે એ તો રહેવાની જ છે. ઓકે, એમાં કંઈ ચેન્જ થશે નહીં. ત્યારબાદ છે મહેન્દ્ર. નવો ભાગ 3/9, જૂનો ભાગ 2/9. ત્રણ માઇનસ 2 એટલે 1/9 લાભ થાય છે. અને ત્યારબાદ છે, બરોબર છે ને, અને ત્યારબાદ છે અરવિંદ. નવો ભાગ 4/9, જૂનો 2/9. તો જુઓ, મહેન્દ્ર અને અરવિંદને લાભ થાય છે 1 અને 2, 3. તો સામે પ્રવીણ ત્યાગ કરે છે 3નો જ. ઓકે, ફરીથી લખવું હોય તો લખવાનું, નહીંતર આગળ તો લખ્યું છે એ જ સેન્ટેન્સ આપણે ફરીથી લખી નાખીએ. અહીં પ્રવીણ ત્યાગ કરે છે જ્યારે મહેન્દ્ર અને અરવિંદ ને લાભ થાય છે. બસ, આમ જોવા જઈએ તો આ ચેપ્ટર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જે કાંઈ પણ સમ્સ આવશે એ નેક્સ્ટ ચેપ્ટરની તૈયારી માટે આપણે ભણશું. આ ચેપ્ટરમાંથી માત્ર 1 3 માર્કનો સમ, 1 વિકલ્પ, 1 1 માર્કનો પ્રશ્ન, એટલી તમારે તૈયારી કરી લેવાની છે. અડધી કલાકમાં આખા ચેપ્ટરની તૈયારી થઈ જાય અને 5 માર્ક પૂરા મળી શકે છે. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં બહુ ઇન્ટરેસ્ટિંગ સમ સાથે, જે ખરેખર બહુ ઇમ્પોર્ટન્ટ છે. ત્યારે જ આપણે 8 8 માર્કના સમ 5th અને 6th ચેપ્ટરના સોલ્વ કરી શકશું. તો ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ગુડ બાય.